हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्ण हरे प्रभु, दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। राम। हरे कृष्ण प्रभु जी। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। આપણે શરૂઆત કરીએ ભગવાન ચરણથી. તો હરે. સૌપ્રથમ શ્રીથી રાધા ગોવિંદજીના ચરણોમાં પ્રણામ કરીને એમના આશીર્વાદ લઈને ગુરુ મહારાજના આશીર્વાદ લઈને આપણે શરૂઆત કરીએ. ઉપરનો ગુરુ તરફથી શ્રી નામ અનુષ્ઠાન કરીએ. જે પણ આપણો ભાગવત હતો એવી ક્લાસ ચાલુ એના માટે થોડે થેન્કફુલ છે એમના માટે કે આપણને સવારની શરૂઆત એક સ્ટાર્ટ પણ આવી રીતે સ્પિરિચ્યુઆલિટીથી સ્ટાર્ટ થાય ને તો બધાને ખબર છે આપણે કે નવું વર્ષ નવો દિવસ જેવો શરૂઆત થાય એવો આખો દિવસ આખું વર્ષ રહે, બરાબર છે. તો ચાલુ કરીએ આપણે શેર કરી દઈશું. हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी। वंदन करिए. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यनामनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवास्व श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणविता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिकाकांत कांत नमोस्तुते. भक्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी नमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. पादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य विशतारिणे. ये श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा
कृष्ण कृष्ण हरे हरे कृष्ण हरे हरे राम हरे राम हरे राम राम हरे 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 कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं मुदीरये। गुणवतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः पुण्या श्रवणकीर्तनः। सोऽभद्राणि नोति सुरक्षिता। हृदयंस्तो भद्राणि शृणोति सुरक्षिताम्। नश्चक्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। प्रायेष्वभद्रेषु भागवत यं सेवया। भागवत सेवया। भगवत उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती भगवते उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। નૈષ્ઠિકી ભક્તિ આવવા માટે આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. રોજ રોજ સવારે ઉઠીને આપણે ગંગા આરતી આપણા જપા કમ્પ્લીટ કરીને શ્રીમદ ભાગવતમની સેવા કરવા માટે. તો યસ, કીર્તિવન પ્રમુખ જપાવટ પ્રણામ છે. હરે કૃષ્ણ પ્રભુજી. કીર્તિ ભાવસાર માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, નૈના નડિયાદરા માતાજી, નિર્મલા બારોટ માતાજી, હિરણમય કેસરી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, કુમુક સપ્તર્ષિ માતાજી, અમરીશનાથ કૃષ્ણા પ્રભુજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, દર્શના ભટ્ટ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, શશી ઉદેસી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, कोमल गौर माताजी, हेमलता सोरठिया माताजी, गौर गुरुनाथ प्रभुजी, हिरल पाठक माताजी, अमरीश पटेल प्रभुजी, हेतल वसिया माताजी, शरद व्यास प्रभुजी, जिगीसा पटेल माताजी, भूपत मोरवाडिया प्रभुजी, नैना ठक्कर माताजी, रतिलाल ठक्कर प्रभुजी, गीता प्रिया व्रजरानी माताजी, ललित कुमार वेद प्रभुजी, अल्पा गौर माताजी, मीरा भट्ट माताजी, नैनेश करकर प्रभुजी, हरा प्रिया विमला माताजी, विशाल आहिर प्रभुजी, सुरेश भाई प्रभुजी, स्वाति करकर माताजी, निकेता मोदी माताजी, कमल प्रभुजी, कृपाली लाडवा माताजी, राजेंद्र प्रधारिया प्रभुजी, पुष्पा वैष्णव माताजी, अंकिता भट्ट माताजी, विपिन विलास कृष्णा प्रभुजी અને જયેશ ડોડિયા પ્રભુજી, દિનેશ સોલંકી પ્રભુજી,
टोटल प्रभुजी 49 હતા. हरे कृष्ण. જે પણ વર્ષો સવારે નામ પ્રભુનું સેવામાં જોડાય એ બધાનો પણ આભાર. प्रभुजी थोड़ो वॉइस શરૂઆત કરી આપણે આજે. વોઇસ કટ અવાજ બીજી કોઈ ધીમો નોંધ આવે આવે છે છે? પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે બરાબર છે પ્રભુ? હા હવે બરાબર. ઓકે, માઇક ચેન્જ કરી નાખીએ. ઓકે, તો શરૂઆત કરીએ આપણે શ્રીમદ ભાગવતમ 2.6.30 30મો શ્લોક આજે જોઈશું. સ્ક્રીન પર દેખાય છે ને બધાને? દેખાય. ઓકે. તતશ્ચ મનવઃ કાલે ઇજીરે ઋષિયો પરે તતશ્ચ પિતરો વિબુધા દૈત્યા મનુષ્યા હિ ક્રતુભીર્વિભુમ તતશ્ચ મનવઃ કાલે ઇજીરે ઋષિયો પરે પિતરો વિબુધા દૈત્યા મનુષ્યા ક્રતુભીર્વિભુમ પિતરો તતશ્ચ મનવઃ કાલે ઇજીરે ઋષિયો પરે પિતરો વિબુધા દૈત્યા મનુષ્યા ક્રતુભીર્વિભુમ ઈઝી શ્લોક જ છે. ખાલી લાસ્ટ પદમાં ક્રતુભી અને પછી થોડો અડધો ર અને પછી વી રકાર જેવું છે. ક્રતુભીર્વિભુમ એ રીતે લેવાનું છે. યસ પ્રભુજી. તસ્ચ મનવઃ કાલે ઇતિરે ઋષયો પરે પિતરો વિબુધા દૈત્યા મનુષ્યા ક્રતુભીર્વિભુમ પિતરો વિબુધા દૈત્યા ઈજીરે ઋષયો પરે પિતરો વિબુધા દૈત્યા મનુષ્યા ક્રતુભીર્વિભુમ પિતરો
ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले ऋषयो पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभु पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः कर्तुभिर्भुमा पितरो विबुधा दैत्या मनुष्याः ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः मनवः काले जिरे ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् ततच मनवः काले ततश्च मनवः काले जिरे ऋषयो परे पितरो विबुधा दैत्याः मनुष्याः क्रतुभिर्विभुम् ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले ईजिरे ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले ईजिरे ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या ततस्त मनव काले इजिरे ऋषयो परे
पितरो विबुद्धा दैत्या मनुष्याः क्रतुर्विभुम् पितरो विबुधा ततश्च काले ईजिरे ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो ततश्च मनवः काले ईजिरे ऋषयो परे काले ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् ततश्च नवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले ईजिरे ऋषयो परे पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् तच्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले ईजिरे ऋषयो परे तरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् ततश्च मनवः काले ईजिरे ऋषयो परे ततश्च पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् पितरो विबुधा दैत्या मनुष्याः क्रतुभिर्विभुम् ततश्च मनवा काले ईजिरे ऋषयो परे ततश्च मनवः काले
ઈતરો વિબુધા દૈત્યા મનુષ્યાઃ ક્રતુભિર્વિભુમ તતશ્ચ મનવઃ કાલે ઈજીરે ઋષયો પરે પિતરો વિબુધા દૈત્યા મનુષ્યાઃ ક્રતુર્વિભુમ ઓકે, તો શબ્દાર્થ લઈએ આપણે. સ્ટોપ શેર. તતઃ ત્યાર પછી ચ પણ મનવઃ મનુઓ અથવા મનુષ્ય જાતિના પિતા કાલે યોગ્ય સમયે ઈજીરે પૂજન કર્યું ઋષયઃ મહર્ષિઓ અપરે બીજાઓ પિતરઃ પિતૃઓ વિબુધાઃ વિદ્વાન પંડિતો દૈત્યાઃ દેવોના મહાન ભક્તો મનુષ્યાઃ માનવો ક્રતુભિઃ વિભુમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે યજ્ઞો કરીને अनुवाद अनुवाद इसी भक्तिवेदांत श्री प्रभुपाद द्वारा श्री प्रभुपादनी जय. ત્યાર પછી પરમેશ્વરને પ્રસન્ન કરવાના આશયથી યજ્ઞ કરવા થકી માનવ જાતિના પિતા મનુએ મહર્ષિઓ વિદ્વાન અધ્યેતાઓ અને પિતૃઓનું પૂજન કર્યું. ભાવાર્થ હેમા માતાજી વાંચો તમે. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ સાહેબ શ્રીલા પ્રભુપાદ દ્વારા પ્રભુપાદની જય. ભાવાર્થ દૈત્યો દેવોના ભક્તો હોય છે કારણ કે તેઓ તેમની પાસેથી સૌથી વધારે શક્ય એટલી ભૌતિક સગવડો મેળવવાની ઈચ્છા રાખે છે. ભગવાનના ભક્તો એકનિષ્ઠ અથવા ભગવાનની ભક્તિમય સેવામાં સંપૂર્ણ તલ્લીન હોય છે. તેથી ભૌતિક સગવડોના ફાયદા જોવા માટે તેમની પાસે સમયાવકાશ હોતો જ નથી. તેમની આધ્યાત્મિક સ્વરૂપાવસ્થાની પ્રાપ્તિને કારણે તેમને ભૌતિક સગવડો કરતા આત્મમુક્તિની સવિશેષ ચિંતા હોય છે. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण माताजी. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री प्रभुपादनी जय. ओके, બહુ નાનો ભાવાર્થ છે અને નાનો અનુવાદ છે. અનુવાદ સમજાય છે બધાને કે કઈ ડાઉટ છે? થોડોક બ્રીજ છે આમાં, હું શેર કરીને બતાવું તમને. ઓકે, અનુવાદ જોઈ લેજો બધા. હું બીજી સ્ક્રીન શેર કરું છું મીનવાઇલ. સ્ટોપ. અને
અનુવાદમાં એકચ્યુઅલી થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક હોય એવું લાગે છે. કેમ કે તમે જોશો ને કે જે લાસ્ટ લાઈન છે કે ત્યાર પછી પરમેશ્વરને પ્રસન્ન કરવાના આશયથી યજ્ઞ કરવા થકી માનવ જાતિના પિતા મનુએ, મહર્ષિઓએ, વિદ્વાન અધ્યેતાઓ અને પિતૃઓનું પૂજન કર્યું. એકચ્યુઅલી એ પિતૃઓનું નહીં પણ પિતૃઓ એ, તો આ બધાએ થઈને ભગવાનને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કર્યા અને એમના માટે પૂજન કર્યું. એ રીતનો મિનિંગ થવો જોઈએ. તો સ્લાઇટ પ્રિન્ટિંગ મિસ્ટેક છે. તમે ઇંગ્લિશમાં પણ જોશો ને તો હું સ્ક્રીન શેર કરું છું જે વેદાબેઝનું જે છે એના, અને મેં થોડીક સિનિયર ડીઓટીની સેવા પણ લીધી છે. તો ડેફિનેટલી વસ્તુ એ જ છે કે પિતૃઓનું નહીં પણ પિતૃઓએ, બરાબર, કે જો ટ્રાન્સલેશનમાં જોશો કે ધેર આફ્ટર ધ મનુસ ધ fathers of mankind, the great sages and the forefathers, the learned scholars, the daityas and the mankind performed sacrifice meant to please the supreme lord. બરાબર. તો આ બધાએ ભેગા થઈને શું કર્યું? સેક્રિફાઈસ એટલે યજ્ઞ કર્યા. તો શું કરવા? તો પ્લીઝ, કોને પ્લીઝ કરવા? તો સુપ્રીમ લોર્ડને. બરાબર. ઇંગ્લિશમાં હોય તો થોડુંક હું તમને હિન્દી વર્ઝન પણ બતાવી દઉં, કેમ કે હિન્દી આઈ ગેસ બધાને, તો એ થોડીક ક્લેરિટી રાખવાની કે મિસગાઈડ ના થઈ જવાય. બરાબર. જો હિન્દીમાં પણ સેમ લખેલું છે હજી. ઓકે. તત્પશ્ચાત મતલબ દેર આફ્ટર કે મનુષ્ય के पितामह मनु, महर्षि, पूर्वज, विद्वान पंडित, दैत्य तथा मानव जाति ने परमेश्वर को प्रसन्न करने के लिए यज्ञ किए. बराबर. તો આ ગુજરાતીમાં થોડુંક પ્રિન્ટમાં મિસ્ટેક છે, તો એ આપણે ગેરસમજ ના કરવી જોઈએ. યસ. તો આપણે બેક ટુ શ્લોક પર જઈએ. આ એક કરેક્શન હતું, તમે પહેલા જ બતાવી દીધું. ઓકે. તો આપણે અત્યારે સુધીમાં શું જોયું કે 6.29માં કાલે બહુ સરસ વર્ગ હતો ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુએ બહુ સરસ રીતે સમજાવ્યું કે કેવી રીતે પ્રગટ અને અપ્રગટ પુરુષો અને પ્રસન્ન કરવા માટે એમને પણ પ્રસન્ન કરવા માટે બધા યજ્ઞો કર્યા. કોને કોને યજ્ઞ કર્યા? તો યજ્ઞ મતલબ કેવું કે બ્રહ્માજીએ જ્યારે એમની ઉત્પત્તિ થઈ, એ પ્રગટ થયા બ્રહ્માજી, એના પછી જે પણ એમના 9 પુત્રોને નારદ એ બધાએ પણ યજ્ઞ કર્યા. તો શું કારણે થઈને? તો ભગવાનની પ્રસન્નતા માટે. તો એ જોયું આપણે કે પ્રગટ અને અપ્રગટ પુરુષો. એ જોયું કે પ્રગટ પુરુષો કોણ છે, કે જે આપણા દેવો ને બધા કે જે મટીરિયલ વર્લ્ડમાં છે, અને બાકીના જે અપ્રગટ એટલે જે ભગવાન જે માયાથી અલિપ્ત છે, એવી રીતે આપણે પ્રગટ અપ્રગટ પુરુષો ને સમજ્યા. બરાબર. પછી એક પોઈન્ટ કાલના શ્લોકનો એ પણ હતો કે ભગવાનનું દર્શન ભગવત પ્રેમનું અંજન આંજેલી યોગ્યતા વાળી આંખોથી થાય. બરાબર. તો એ જે કાલના શ્લોકનું જે ટેક અવે હતો કે ભગવત પ્રેમનું અંજન જયારે આંજીએ ત્યારે જ આપણને ભગવાનનું દર્શન થાય. કેમ કે એ દ્રષ્ટિ આપણી એટલી કમ્પેટેબલ નથી કે આ કલયુગમાં આપણે ભગવાનને જોઈ શકીએ. ઇવન આપણે શ્લોકમાં એક્સટેન્ડેડમાં એ પણ જોયું કે જે આપણા અવકાશના જે રૂટ્સ છે, મતલબ એની યાત્રાઓ એ પણ કલયુગમાં બંધ છે. અત્યારે બધા વૈજ્ઞાનિકો જે સો કોલ્ડ માયા અભ્યત જ્ઞાના કહેતા હોય છે કે અમે તો આ માર્સ પર પહોંચી ગયા અને આ માર્સ રોવર લોન્ચ કરીને સૂર્યની સપાટીની આ ઓર્બિટ સુધી પહોંચી ગયા. પણ એ કેવું કે આ ઘરમાંથી પથ્થરો નાખીને સામેના ઘરમાં જાય, એ સેમ જેવી વાત છે. આ મટીરિયલ વર્લ્ડની જ અંદરની વાત છે. બરાબર. કેમ કે શ્રીમદ ભાગવતમ કે જે આપણા પુરાણોમાં ચોખ્ખું કીધેલું છે કે કલયુગમાં જે આ બધી ગતિ શક્ય નથી. બરાબર. એનીવેઝ આપણે આગળ વધીએ કે એના રેફરન્સમાં 30 મતલબ જે આજના શ્લોકમાં શું કીધું છે કે યજ્ઞની વાત ચાલતી હતી કે કેવી રીતે બધા યજ્ઞ કર્યા. બરાબર. કે બ્રહ્માજી પછી એમના જે પુત્રો હતા અને એના પછી પણ બધા લોકોએ યજ્ઞ કર્યા, અને એ યજ્ઞ કરીને એ બધાના જે સંપન્નતા જે કહેવાય ને એ સંપન્નતા પ્રાપ્ત થાય છે. બરાબર. કેમ કે યજ્ઞનો મહિમા સમજાવેલો છે. યજ્ઞ એટલે શું હોય છે કે બેઝિકલી જે આપણને બધાને ખબર છે, શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણે જોતા હોઈએ છીએ. બરાબર.
કે અલગ અલગ યુગ પ્રમાણે અલગ અલગ ગાઈડલાઇન્સ હોય છે. તો આપણે બધાને ખ્યાલ છે કે અત્યારનો એક યજ્ઞ એટલે શું કે જપ યજ્ઞ, બરાબર. તો એના રેફરન્સમાં 3.10 માં પણ કીધું છે કે યજ્ઞનું મહત્વ. 3.10 ભગવદ્ ગીતા. સહયજ્ઞ પ્રભ સૃષ્ટવા પુરોવાચ પ્રજાપતિ અનેન પ્રતિષ્યધ્વમ કેશવો સ્વ ઇષ્ટ કામધુ. તો એમાં શું કીધું છે કે સૃષ્ટિના પ્રારંભથી જ પ્રજાપતિ, એટલે પ્રજાપતિ ઇન ધ સેન્સ બ્રહ્માજીને અહીંયા પણ ભગવાન વિષ્ણુનો ઉલ્લેખ છે અહીંયા. તો એમને શું કહ્યું કે એમને કહ્યું, પ્રજાપતિ વિષ્ણુએ કહ્યું કે યજ્ઞ સહિત મનુષ્ય અને દેવોના વંશોનું પહેલા તો સર્જન કર્યું અને કહ્યું કે તમે આ યજ્ઞથી સુખી રહો, કેમ કે આ કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થશે. તો આપણે જોતા હોઈએ છીએ કે આપણને ઇવન ભગવદ્ ગીતાના કોર્સીસમાં પણ 18 ડેઝમાં પણ જોતા હોઈએ છીએ કે જે ફૂડ સાયકલ છે કે કેવી રીતે આપણને મળે છે, કે વરસાદ કેવી રીતે આવે છે. તો બધું યજ્ઞ ને ઓરિએન્ટેડ હોય છે. તો ડેફિનેટલી વી શુડ ડુ ધેટ. પણ ક્લેરિટી એ જ અગેન એ હોવી જોઈએ કે કયા યુગમાં છીએ આપણે ને કયા યુગમાં આપણા માટે શું સજેસ્ટ કરવું, બરાબર. તો ભાવાર્થની શરૂઆત પ્રભુપાદ કરે છે કે દૈત્યો દેવોના ભક્ત હોય છે. તો અત્યાર સુધી તો આપણને મતલબ દૈત્યો શબ્દાર્થમાં જોઈએ આપણે કે ખાલી એનો મિનિંગ ના જોયું હોય તો દૈત્ય એટલે રાક્ષસ, અસુર, બે શિંગડા વાળા જે આપણે ઇમેજિન કરીએ છીએ કે જે આપણે અત્યાર સુધી ટીવી સિરિયલમાં કે વેરેવર જગ્યાએ જોયેલા હોય. તો દૈત્યો મતલબ એ રીતે. તો પ્રભુપાદનો ભાવ જુઓ, એમનો જે પર્સપેક્ટિવ જે છે કે સ્ક્રિપ્ચરને સમજવાનો અને મોર તમને સમજાવવાનો, આપણને બધાને સમજાવવાનો. તો શું છે કે દૈત્યોને દેવોના ભક્ત કયા છે, એને કેવી રીતે સમજી શકીએ આપણે કે આવું કોણ કહી શકે કે એકદમ જેને આત્મજ્ઞાન થયું હોય, ગુરુની કૃપા હોય, કૃષ્ણની કૃપા હોય, તે જ કહી શકે. કેમ કે બાહોશ નીડર ને સચોટ આવું કેવું એટલે મતલબ આજી કોઈનું બી મતલબ કામ નથી, બરાબર. તો આના પણ એક બે રેફરન્સીસ છે કે કેવી રીતે આપણે જોઈ શકીએ, કેવી રીતે આ જે વર્ડ છે કે દેવોને દૈત્યોના ભક્ત કેવી રીતે ગણી શકીએ, મતલબ દૈત્યોને દેવોના ભક્ત કેવી રીતે ગણી શકીએ. તો ચૈતન્ય ચરિતામૃતનો CC 3.91 નો એક શ્લોક હતો, મતલબ એનું એક પદ છે કે વિષ્ણુ ભક્ત શ્રુતો દેવ અસુરસ તદ વિપર્યય. તો એમાં એવું કીધું છે કે વિષ્ણુ ભક્ત વૃતો દેવ, એટલે જે વિષ્ણુ ભક્ત હોય એ જે મતલબ વિષ્ણુનું સ્મરણ કરે, વૃતો સ્મરણ કરે એને દેવ કીધા છે, બરાબર. વિષ્ણુનું સ્મરણ કરે એ દેવ. અને અસુરસ તદ વિપર્ય એટલે જે એનાથી જે મતલબ વિરોધમાં જાય, મતલબ એ બાકીના જે બચ્યા એ કેટેગરી અસુર, એટલે એને દૈત્ય કે રાક્ષસ કે જે પણ કહો એ રીતે કેટેગરાઇઝ કરે છે. એટલે એક સિમ્પલ ડેફિનેશન આપી કે વિષ્ણુનું જે સ્મરણ કરે દેવ છે અને બાકીના રેસ્ટ બાકી બધા જ અસુર છે. તો આટલું એકદમ સટીક આપેવું છે, એને આની સાથે કનેક્ટ કરીને જે દૈત્યોને દેવોના ભક્તો કીધા છે. ઓકે, તો આગળ જઈએ કે આપણને અત્યાર સુધી હોય કે દિતિના પુત્ર એટલે જે આપણે દેવોને દૈત્યો જે કરતા હોય એવી રીતે અલગ રીતે. પણ આગળ જોઈએ આપણે તો પ્રભુપાદે કેવી રીતે કીધું છે કે દેવોના ભક્ત એટલે તમે જુઓ ને આપણા પાસ્ટમાં પણ આપણા સ્ક્રિપ્ચર કે આપણા પુરાણો, આપણા ગ્રંથો અલગ અલગ યુગમાં કેવી રીતે આપણે ગણીએ છીએ કે રાવણ એ દેવોના ભક્ત હતા. એમને પૂજા કરી, શંકર ભગવાનને પ્રસન્ન કર્યા અને એમની ફાઇનલ તો વિશેષ જે બધાને ખબર છે કે જે સ્વર્ગ સુધીની સીડી બનાવીને સોનાનું બધું કરવાનું, સમુદ્રનું પાણી મીઠું કરવાનું, એ બધી એમની મંડન વિશેષ હતી કે એમની ભૌતિક ઈચ્છાઓ હતી, બરાબર. બીજું વૃકાસુરનું ઉદાહરણ જોયું તમે કે જે પણ એ બધા દેવોનું ધ્યાન ધરે, એમના માટે પ્રસન્નતા માટે કરે અને પાછળથી માગે શું તો મટીરિયલ વસ્તુ, એમની જે મટીરિયલ ઈચ્છાઓ હોય, એમની ખ્વાહિશ હોય એ પૂરા કરવા માટે એ દેવોને ભક્તિ કરે, એમને ભજે છે. તો આ
સ્ટેટ રેફરન્સ છે કે હરે કૃષ્ણ હરે પ્રભુજી, પ્રહલાદ મહારાજ બી દૈત્ય કુળમાં જન્મ્યા હોવા છતાં વિષ્ણુ ભક્ત હતા ને? યસ ડેફિનેટલી, એટલે એમને દેવની કેટેગરીમાં મૂકે છે પાછળથી. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી ફોર યોર ઇનપુટ. તો ડેફિનેટલી તો આ એક વસ્તુ ક્લિયર થઈ જાય કે આપણને મતલબ ક્યારે આપણે જ્યારે ગુરુ મહારાજની કે સિનિયર ડિવોટીસની ટીકાઓ વાંચીએ નહીં કે એમને કેમ લખ્યું હોય કે નોન ડિવોટી આવીને કોઈ વાંચે કે દૈત્યોને દેવોના ભક્તો કહેવાય, તો આ એને કનેક્ટ જ ના કરી શકે. બરાબર. તો આ પરંપરામાં નોલેજ લેવાનું ઇમ્પોર્ટન્સ એ જ છે. બરાબર. તો બીજો રેફરન્સ એ હતો કે દીતિના બીજા બે પુત્ર હતા, હિરણ્યાક્ષ અને બીજો કોણ? હિરણ્યકશિપુ. યસ ડેફિનેટલી. તો એ હિરણ્યાક્ષ એટલે શું, એનો મતલબ એના નામનો મતલબ શું થાય? કોઈને ખબર છે કે હિરણ્ય એટલે શું? હરણ જેવી આંખો વાળા. સોનાની ક્રાંતિ વાળા. સોનાની આંખ વાળા. સોનાની આંખ વાળા. હિરણ્ય એટલે ગોલ્ડ ને રિફર કરે છે અને અક્ષ એટલે આંખ. તો મતલબ એની આંખ સોના પર, એટલે મટીરિયલ વસ્તુ માટે વૈભવ જોઈએ છે એનું. બરાબર. અને સેમ વસ્તુ હિરણ્ય કશિપુ, તો એનો મિનિંગ થાય હિરણ્ય એટલે સોનું, કશિપુ એટલે એનો કુશન કહો કે બેડ કહો કે મતલબ સોનામાં સુવા વાળા, મતલબ ભોગ વિલાસ બધું સોનામાં એમને હતો. તો એમને પણ શું કર્યું કે દેવોને પ્રસન્ન કર્યા, અને પ્રસન્ન કરીને માગ્યું શું કે આ ભૌતિકતા, એમના નામ પરથી જ આ છતું થાય છે. ભૌતિક જે એમની સગવડની ઈચ્છા રાખી એમને દૈત્ય કહેવાય છે. બરાબર. તો એ જે પહેલું જે લાઈન છે એના જે પ્રભુપાદનો આટલો મોટો મર્મ હતો. બરાબર. તો નેક્સ્ટ આપણે જઈએ તો પ્રભુપાદ શું કહે છે કે ભગવાનના ભક્તો એકનિષ્ઠ અથવા ભગવાનની ભક્તિમય સેવામાં સંપૂર્ણ તલ્લીન હોય છે. બરાબર. તો આ એકનિષ્ઠતા એટલે આપણે જોઈએ છે ને કે કહેવાય કે એક્ઝેક્ટ વર્ડ આઈ એમ નોટ રિકોલિંગ, પણ કહેવાય એમ કે ખાલી ફક્ત કૃષ્ણની ભક્તિ. બરાબર. એ કરવાની વાત છે, એકનિષ્ઠ ભક્તિ કહેવાય છે, એવું નહીં કે ભેળસેળ વાળી નહીં. તો એ રીતે કહે છે કે એક સ્ટોરી હતી નાની, 46 થઈ રેવાઈ જશે. હરે કૃષ્ણ પ્રભુજી, પણ બધા દૈત્યોએ ક્યાં તો બ્રહ્માજીને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યા છે, જેવી રીતે હિરણ્યકશ્યપે, અથવા રાવણ જેવાએ શિવજીને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યા છે. પણ આઈ થિંક કે કૃષ્ણજીને પ્રસન્ન કરીને કોઈ પણ દૈત્યએ વરદાન નથી મેળવ્યું. હા, એ જ છે ને પ્રભુ. કેમ કે જે કૃષ્ણને કે વિષ્ણુજીને જે પ્રસન્ન કરે તો દેવની કેટેગરીમાં આવી જાય. એટલે બધે જ આ બધાને મૂકે છે દૈત્યોની કેટેગરીમાં. રાઈટ. એ રીતે છે કે એકનિષ્ઠ ભક્તિ કરવાની સલાહ આપી છે કે ભગવાનના ભક્તો એકનિષ્ઠ ભક્તિ કરે છે અને ભક્તિની સંપૂર્ણતામાં તલ્લીન હોય છે. બરાબર. તો એના પાછળ એક સ્ટોરી હતી, બેક ટુ ટ્રેક કહીએ કે એક શ્રીપાદ રામાનુજાચાર્ય જે સાઉથમાં થઈ ગયા, એમના એક શિષ્ય હતા પુરેશ. તો એમની એક સ્ટોરી હતી કે કોઈ કારણસર, મતલબ સ્ટોરી લાંબી છે પણ શોર્ટમાં તમને નેરેટ કરું તો ત્યાંના રાજાએ એક વખત શ્રીપદ રામાનુજાચાર્યને મતલબ એમની પર હુમલો કહેવાય કે એમને સજા આપતા હતા કોઈ પણ, તો એમને બચાવવા માટે થઈને એમના શિષ્ય કુરેશ, તો કુરેશની બંને આંખ કાઢી દીધી. પેલા વચ્ચે આવે તો એમની બંને આંખ કાઢી દીધી. બરાબર. તો ગુરુ હતા એમના જે આપણા શ્રીપદ રામાનુજાચાર્ય, તો એમને શું કહ્યું, આ બધું કામ થઈ ગયું, એમની આંખ નીકળી ગઈ પછી કે સુરેશ કે જા આપણે કે રંગનાથજી જોડે જા અને પોતાની આંખો પાછી માગી દે. મતલબ એ વખતના ગુરુ અને એ વખતની ભક્તિ કેટલી પાવરફુલ કહેવાય, કેટલી એકનિષ્ઠ કહેવાય. તો એમને કીધું કે જા તું માગ તો તને આપી દેશે રંગનાથજી જોડે. તો પુરેશજી ત્યાં જતા કે માગવા જવું છે એટલે ટ્રાવેલ કરીને જાય અને ત્યાં જઈને ડૂબી જાય. એમ જ પાછા આવે ધામ ફરીને. બરાબર. તો આવીને પૂછે રામાનુજાચાર્ય કે આંખો માગી કે ના ગુરુ મહારાજ તો ભૂલી ગયો. બરાબર. તો કે જા ફરીથી જા. તો ફરીથી જાય, ફરીથી પાછા આવે. બરાબર. હા, કન્ટિન્યુઅસ સિલસિલો ચાલુ રહે. તો એક વખત તો ગુરુ મહારાજે થોડાક
મતલબ ઓર્ડર કહેવાય ને આદેશ એ રીતે કીધું જા હવે તો માગીને જ આવજે, હવે ભૂલતો નહીં, બરાબર. તો એ જાય છે રંગનાથજી પાસે. તો જે પુરુષજી છે એ શું માગે છે કે ભગવાન તમે, હું તમને જયારે જોવા આવું ને ત્યારે મને આંખ મળી જાય, અને જયારે આ દુનિયાને જોઉં ત્યારે મારી આંખ જતી જાય, બરાબર. તો આ એકનિષ્ઠ ભક્તિ છે કે ભગવાન સિવાય બીજું કાંઈ નહીં, કે મારે જે ભૌતિકતામાં અલિપ્તથી અલિપ્ત રહેવું છે, એમાં મારે થઈ જવું નથી, એ મને ટચ ના કરવી જોઈએ ભૌતિકતા, બરાબર. ભૌતિક જીવનમાં આ કરવું બહુ મુશ્કેલ છે, પણ છે અમુક વીરવાઓ કે જે એકનિષ્ઠ ભક્તિને સિદ્ધ કરીને પોતાની સ્પિરિચ્યુઅલ જર્ની આગળ વધારતા હોય છે, બરાબર. તો આગળ શું કહે છે કે ભક્તને ઓલવેઝ સગવડો કરતા, મતલબ ભક્તને સગવડોના ફાયદા જોવા માટે તેમની પાસે સમય અવકાશ જ હોતો નથી, બરાબર. એ પોતાની ભૌતિક જરૂરિયાતો પૂરી કરવા માટે ટાઈમ છે એવું નથી કે થોડીક વાર આજે સન્ડે છે તો થોડુંક આ કરી દઉં, તે કરી દઉં, પોતાના જે પણ કાર્યો છે એ કરી દઉં. પોતાની મિનિમમ જે સર્વાઈવલ નીડ્સ હોય એના પર માટે પણ એ એટલી એફર્ટ નથી આપતા, કેમ કે એમને એક ટાઈમે એ લેવલ પર પહોંચી જાય કે એમને વિશ્વાસ હોય છે કે મારું તો ભગવાન પૂરું પાડશે. આપણા ગુજરાતમાં જે ઘણા દાખલા છે કે નરસિંહ મહેતાના છે એને બધા, બરાબર, ભગવાને પૂરું પાડેલું છે એમને. તો ડેફિનેટલી એ છે કે એ બીજી બધી કોઈ ભૌતિકતા માટે એ ભક્તોને સમય અવકાશ નથી રહેતો, અને એમને શું હોય કે આધ્યાત્મિક સ્વરૂપાવસ્થાની પ્રાપ્તિના કારણે એમને ભૌતિક સગવડો કરતા આત્મમુક્તિની સવિશેષ ચિંતા હોય છે, બરાબર. તો જે મનુષ્ય જન્મ મળ્યો છે કે એક જે ભૂખો છે કે આ જન્મ મૃત્યુના ચક્કરમાંથી નીકળવાનો, તો એને 100% કે કેવી રીતે યુટિલાઇઝ થાય, કે ભગવાનની સેવામાં કેવી રીતે પાછા જઈએ, એના માટે ચિંતા હોય છે. તો એને એક રેફરન્સ છે કે ભાગવતમનો 1.2. પહેલા સ્કંદનો બીજો અધ્યાય ને 7મો શ્લોક આવી ગયો. તો એમાં કહે છે કે વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત જન ત્યાસુ વૈરાગ્યમ જ્ઞાન ચ યદ હેતુકમ. તો એનો મતલબ શું કે કૃષ્ણ એટલે કે વાસુદેવ ની ભક્તિ કરવાથી તરત જ અકારણ જ્ઞાન ને સંસારથી વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. એટલું મતલબ બોલ્ડ કહેવાય કે મતલબ જે અભક્ત એને તો બીક લાગે કે અમારે સંસારથી વૈરાગ્ય પ્રાપ્ત થઈ જશે તો શું કરવાનું, બરાબર. તો ડેફિનેટલી આપણે પણ આજુબાજુના સમાજમાં ઘણી વખત થતું હોય છે, આપણે જોતા હોઈએ છીએ કે ભક્તિમાં ઉન્નત થઈએ ને એટલે ભગવાન આપણી પર અહેતુકી કૃપા કરે. ઇવન આપણે નારદજી, બાળ નારદની જયારે સ્ટોરી સમજતા હતા ત્યારે પણ જોયું હતું, જયારે એમના માતા એમને સર્પદંશથી મૃત્યુ થાય છે તો નારદજી શું કહેતા હોય છે, ખબર છે ને બધાને શું કહેતા હોય છે નારદજી? મતલબ એ ઘટનાને કેવી રીતે રેફરન્સમાં લેતા હોય ખબર છે કે ભગવાને મારા પર કૃપા કરી, મારા પર કૃપા કરી. ડેફિનેટલી. તો ભગવાનને આ કૃપા તરીકે કોણ સમજી શકે? જે એકનિષ્ઠ ભક્તિ કરતું હોય, બરાબર. તો એ જે 1.2.7 નો રેફરન્સ પણ એ જ છે કે અકારણ જ્ઞાન, મતલબ જે આપણે નોલેજ લેવા માટે દોડાદોડી કરીએ છીએ એ, કે પછી જે પણ બીજું સંસાર હોય એનાથી વૈરાગ્ય ક્યારે આવે? જ્યારે કૃષ્ણ ભક્તિમાં આપણે પ્રવિષ્ટ થઈએ, બરાબર. તો એક એ વસ્તુ હતું. અને આપણે પણ કેવું કે ભૌતિક જગતમાં આપણને આવું વૈરાગ્ય ના અનુભવાય, બરાબર. કેમ કે એ આવું કઈ કન્ડિશન આવે ને તો ભગવાનને આપણે આંગળી ચીરીએ કે મેં આટલી બધી ભક્તિ કરી તો પણ તમે મારા પ્રત્યે આવું કરો છો, મને દુઃખ આપો છો, બરાબર. પણ આપણે આ સમજવું જોઈએ. અને આ સમજણ ક્યારે આવે? કે આપણા જ્ઞાન ચક્ષુ વિકસિત થાય. કેવી રીતે? કે શાસ્ત્ર ચક્ષુ વિકસિત થાય, એનાથી જ્ઞાન આવે, અને જ્ઞાન ચક્ષુ વિકસિત થાય તો પછી આપણને આવું વૈરાગ્ય અનુભવાય. બાકી તો જે પણ તકલીફ પડતી હોય એ પછી ભગવાનને આપણે કોશીએ જ છીએ, બરાબર. ઇવન તમે પણ આજુબાજુમાં પણ આપણા ભક્તોમાં પણ જોયું હશે, હું વધારે દૂરની વાત નથી કરતો, આપણા કોંગ્રેગેશનની જ વાત કરું છું, કે ઘણા ભક્તોને પોતે જ અનુભવેલું હશે કે મતલબ બંને, મતલબ બધા ફેમિલી મેમ્બર્સ ડિવોટી ના હોય
ત્યારે ઘણી એવી સારી ભક્તિ થતી હોય ને તો અમુક એક ટાઈમ એવો આવે કે ગ્રાફ તમારો ડાઉન થાય કે આવડી એવડી કોઈ પણ રીતે, બરાબર, કે ફેમિલી મેમ્બર ને કોઈ ઇસ્યુ છે કે કંઈ પણ, બટ એનીવે તો એ ભગવાનની કૃપા થતી હોય એકચ્યુઅલી, તો એને આપણે માથે ચડાવવી જોઈએ. અને એવું નથી કે એનો મતલબ એવું પણ નથી કે ઘરવાળાના અગેન્સ્ટમાં જઈને ભક્તિ કરો. એ બધું બેલેન્સ કરવાનું એ જ તો આપણા જે ભક્તનું કામ છે. કે ભગવાન કહે છે ને અર્જુનને કે ભગવાન દક્ષ હોય છે, કે ભગવાનનો ભક્ત દક્ષ હોય છે. તો એ બધું બેલેન્સ કરીને કેવી રીતે આપણી સ્પિરિચ્યુઆલિટીમાં આગળ વધવું એ આપણે કળા વિકસાવવાની છે, બરાબર. તો આ ડેફિનેટલી એ વસ્તુ છે. અને એના ઓપોઝિટમાં પણ જોઈએ ને તો આપણે એવું હોય છે કે જ્યારે પણ આપણે થોડીક ભક્તિ કરીએ ને એટલે આપણને ભગવાન જે આપણી ભૌતિક ઈચ્છા હોય ને એ પણ પૂરી કરતા હોઈએ. તો એ પોઈન્ટ જે છે ને આપણી સ્પિરિચ્યુઆલિટીનો, આપણી ભક્તિનો એક ટાઈપની એક્ઝામનો ટાઈમ છે. કે માની લો કે પેલા કાંઈ નહોતું તો મતલબ ટાઈમ હતો આપણી જોડે, બરાબર. તો ટાઈમ હતો તો ભગવાનની માળા કરી, 16 માળા કરી, ભોગ લગાવ્યો, બધું કર્યું. પણ ભગવાનની કૃપા વરસે એટલે બે બાજુથી વરસે કે તમને સ્પિરિચ્યુઆલિટી તમારું બેલેન્સ પણ પ્લસ થાય, ઇવન ભૌતિક બેલેન્સ પણ તમારું, કે માની લો કે ઘર બન્યું, ગાડી આવી, આ આવ્યું, એવી રીતે ભૌતિક સમૃદ્ધિ પણ આવે. કેમ કે લક્ષ્મીજી પણ કૃપા બરસાવે ને, તો એ વસ્તુ થાય ને તો પાછી એ ગ્રાફ નીચે ના આવે એની જવાબદારી આપણે લેવી જોઈએ. એનું ધ્યાન આપણને હોવું જોઈએ કે જ્યારે પણ આ વસ્તુ આવે ત્યારે આપણું ભૌતિકતા તરફ ધ્યાન ના વધવું જોઈએ, બરાબર. તો એ રીતે આપણે વૈરાગ્યનો અનુભવ કરવાનો છે. એટલે એ થોડુંક ટ્રીકી છે કળિયુગમાં મેળવવાનું, પણ એટલીસ્ટ આપણે ટ્રાય કરવું જોઈએ. કેમ કે કેવું છે કે ભક્તિનો ટેસ્ટ એવો છે ને કે બધા કોઈ ના ઓળખી શકે. અને એવું કેવું કે હું નથી કહેતો, ઇવન જીવ ગોસ્વામી ભક્તિ સંદર્ભમાં કહેતા હોય છે કે ભક્તિમાં શરૂઆતથી જ ટેસ્ટ હોય છે, પણ એ ટેસ્ટનો પ્રગટ કેવી રીતે થાય, બરાબર. પ્રગટ થાય કે અનુભવ જ્યારે તમારી ભક્તિ નિષ્ઠાના સ્તર પર પહોંચે ને ત્યારે એ ભક્તિ તમને જેમનો ટેસ્ટ જે પ્રગટ થાય, બરાબર. અને જ્યારે નિષ્ઠાનું સ્તર ક્યારે આવે કે જ્યારે એમાં કન્સિસ્ટન્સી હોય, બરાબર, નિયમિતતા હોય. તો એ રીતે આપણે પોતાની જે ભક્તિવતાનું બીજ છે એને નર્ચર કરવાનું છે અને એને મોટું કરીને આપણે ભગવાનની સેવામાં આગળ વધવાનું છે. 7:56 થઈ ગઈ છે. આપણે અહીંયા ક્લાસ રોકીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવ વૃંદ કી જય. शिवा प्रभुपाद की जय. श्रीमद ग्रंथराज श्रीमद भागवतम की जय. श्री सदगुरुदेव की जय. हरे कृष्णा हरे कृष्णा कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण કૃષ્ણ प्रभु जी. પ્રભુજી પ્રણામ. हरे कृष्ण. हरे कृष्णा.